પેઇન્ટમાં આજે આપણે હાઉસ દોરીશું. તો સૌથી પહેલા રેક્ટેંગલ શેપ લઈ લઈએ અને એને ડ્રો કરી લઈએ આવી રીતે. ત્યારબાદ ફરીથી એક રેક્ટેંગલ શેપ લઈ લઈએ અને એને આવી રીતે ડ્રો કરી લઈએ. ત્યારબાદ સેજ અંદરની સાઈડ આ શેપને ગોઠવી દઈએ. ત્યારબાદ ટ્રાયંગલ શેપ લઈ લઈએ અને એ શેપને ડ્રો કરી દઈએ. ત્યારબાદ ફરીથી રેક્ટેંગલ શેપ લઈ લઈએ અને અહીંયા એક રેક્ટેંગલ દોરી લઈએ. ત્યારબાદ ફરીથી રેક્ટેંગલ શેપ લઈ લઈએ અને આવી રીતે ડ્રો આપી. ત્યારબાદ રેક્ટેંગલ શેપ લઈએ, ટ્રાયંગલ શેપ લઈ લઈએ અને અહીંયાથી ડ્રો કરી લઈએ. ત્યારબાદ લાઇન શેપ રેક્ટેંગલ જ લેશું અને આવી રીતે 3 શેપ લઈ લઈએ. એટલે આ શેપની આપણે કોપી લેશું. લાઈન ઉપર ક્લિક કરી અને આડી ઊભી આવી રીતે લાઈન ડ્રો કરી. સીધી લાઈન દોરવી હોય તો કીબોર્ડમાંથી શિફ્ટ કી દબાવી રાખવાની રહેશે. ઇરેઝરથી એક્સ્ટ્રા જે વધારાનો ભાગ છે એ આપણે આવી રીતે ઇરેઝ કરી લઈએ. સિલેક્ટ બટન ઉપર ક્લિક કરી દઈએ અને આની કોપી લઈ લઈએ આવી રીતે. ત્યારબાદ આખાની કોપી લઈએ અને એક કોપી છે એ નીચેની સાઈડ રાખી દઈએ. ત્યારબાદ સિલેક્ટ ઉપર ક્લિક કરી આ વચ્ચેની કોપી છે આપણે રિમૂવ કરી દઈશું, એટલે કે ડિલીટ કરી દઈશું. ત્યારબાદ રેક્ટેંગલ શેપથી અહીંયા એક દરવાજો ડ્રો કરી લઈએ. ડોર. શિફ્ટ કી દબી રાખીએ એટલે લાઈન સીધી થશે. અહીંયા અર્ધ ખુલ્લો દરવાજો છે એટલે આપણે ઝૂમિંગ કરી અને અહીંયા ગોળ રાઉન્ડ શેપ છે આવી રીતે ડ્રો કરી લઈશું. ત્યારબાદ વ્યૂમાં જઈ અને 100% ઝૂમિંગ આપી દઈશું એટલે આપણું જે રેગ્યુલર શેપ હતો તે આવી જશે. રેક્ટેંગલ શેપ ઉપર ક્લિક કરીને આપણે એક આડી લાઈન છે અહીંયાથી મિડલમાંથી ડ્રો કરી લેશું આવી રીતે. ત્યારબાદ આ જે લખેલું છે ડ્રો કરેલું છે અને સેજ આપણે નીચેની સાઈડ લઈ લઈએ. ટ્રાન્સપરન્ટ સિલેક્શન ઉપર ક્લિક કરીને વધારે જો નીચે આવી રીતે ખેંચવું હોય તો આપણે લઈ શકીએ છીએ. ફરીથી રેક્ટેંગલ શેપ ઉપર ક્લિક કરી અને અહીંયાથી એક ડ્રોઈંગ આપી દેવાનું રહેશે. ત્યારબાદ ઓવેલ શેપ ઉપર ક્લિક કરી અને તમને ગમતી આવી રીતે ઓવેલની પેટર્ન આપી શકો. સિલેક્ટ કરી અને આવી રીતે ગોઠવી શકો. ઝૂમિંગ કરી લઈએ એટલે વ્યવસ્થિત કામ કરવાની મજા આવે. ફરીથી સિલેક્ટ કરીએ અને એને આવી રીતે એક પછી એક મૂકતા જઈએ. જેટલા શેપ મૂકવા આવે એટલા તમે આવી રીતે મૂકી શકો છો. ફરીથી સિલેક્ટ ઉપર ક્લિક કરી અને આને બરોબર મિડલમાં એટલે કે વચ્ચે લઈ લેશું. વ્યૂમાં જઈ અને 100% ઝૂમિંગ ઉપર ક્લિક કરશું. આટલું થઈ જાય. ત્યારબાદ હવે આપણે આમાં છે મનગમતા
કલર પૂરીશું. અહીંયા જો વધારે હજુ પેટર્ન કરવી હોય તો તમે અહીંયા ઓવેલ ઉપર ક્લિક કરી અને આવી રીતે પેટર્ન છે તમે કરી શકો છો. ત્યારબાદ આમાં ગમતો કલર પૂરી લઈએ. તો ફિલમાં જશું અને આમાંથી તમને જે કલર ગમતો હોય તે કલર છે આપણે ફિલઅપ કરી લેશું. ત્યારબાદ અહીંયા ગમતો કલર પૂરી દઈએ અને અહીંયા સેવ એ ઉપર ક્લિક કરી અહીંયાથી ગમતો કલર લઈ અને અહીંયા તમે નામ આપી શકો. અક્ષરની સાઈઝ છે તમારા હાઉસમાં જે પ્રમાણે સેટ થતી હોય એ પ્રમાણે તમે રાખી શકો. આવી રીતે એનો કલર છે એ તમને ગમતો તમે કોઈ પણ રાખી શકો. અહીંથી એની અક્ષરની સ્ટાઇલ છે જુદી જુદી, જે સ્ટાઇલ ગમતી હોય એ સ્ટાઇલ ઉપર ક્લિક કરવાનું. આપણું હાઉસ છે એ તૈયાર છે. થેન્ક યુ.